गोविंद दोनों खड़े किसको लागू पाए, बलिहारी उस गुरुदेव की जिसने गोविंद दियो बताई। समग्र जगत में अखिल ब्रह्मांड में गुरु विना उद्धार नहीं, गुरु विना ज्ञान नहीं, गुरु विना गति नहीं। एज गुरु की महिमा आज समग्र विश्व युगो युगो थी आ संतो महंतो ऋषियों मुनियो देव दीवियो आ जति सती आ भूमि में दर वर्षे आजना दिवसे गुरु पूर्णिमाए अचूक गुरु वंदना करी गुरु पूर्णिमा ना दिवसे पावन थाय छे। त्यारे अमदावादना जूना कबीर मंदिर वस्त्राल खाते आवेला आ गुरु पूर्णिमाना पावन अवसरे अमदावाद सहित समग्र गुजरात में शिष्यों कबीरपंथी समाज लोग गुरु वंदना करवाया छे, गुरु पूजन करवाया छे, गुरु की चरण पादुका करवाया छे। त्यारे अपनी साथ गुरु श्री कबीर मंदिर ना छे तेवणे पूछीशुं, शू कहेशो? अपना शास्त्रों में पण कह्युं छे के गुरु विना गति नहीं, गुरु विना ज्ञान नहीं, गुरु विना उद्धार नहीं। बोलिए सदगुरु कबीर साहेब की जय। कबीर गुरु को कीजे बंदगी, कोटि कोटि प्रणाम। कीटन जाने भृंग गति, गुरु कर ले आप समान। आ संसार में भवसागर पार थवा माटे या तो मुक्ति माटे गुरु करवा बहु जरूरी है। केम कि गुरु तो जितला पण भगवान अवतार थई गया, रामचंद्र भगवान, कृष्ण चतरा भगवान, एमने पण गुरु कर्या हता। अने गुरु कर्या पछी ज्ञान आपने प्राप्त थाय अने मुक्ति थाय, एवं यहाँ सदगुरुनुं कहेवुं छे। पावन पावन च अपावन ने पावन करता गुरु से, पवित्रम पवित्र च अपवित्र पवित्र करना है। मन वचन कर्म थी गुरुना वचन ने जे पार करे, हृदय में धारण करे, एनी मुक्ति थाय छे। नमः सतगुरुदेवाय, नमः मंगलरूपी ने, नमः सतगुरुपाय कबीराय, नमो नमः। शू कहो आजना पावन अर्षे शिष्यों ने शू आशीर्वाद आपो छो भव सागर पार करे ते माटे? आजना पावन अवसर में शिष्य माटे गुरुना वचन ने पालन करव बहु जरूरी है। जे सदगुरु वचन करेला से अमरा सत्य बराबर तप नहीं, जूठ बराबर पाप, जाके हृदय साचे ताके हृदय आप। ये दरेक शिष्य ने पोताना गुरुना वचन ने सत मानी ने अने सत्कर्म करीने, सत्कर्म सत निश्चय, निर्मल पाव विचार, मंगत समता धार के जीत चलो संसार, ये शिष्य ने हमेशा आ भवसागर थी मुक्ति मिले से। साहेब कहवाय छे के जरे भगवान साक्षात सामे होय तो गुरु ने पहला पूजिए के भगवान ने, केम कि जे भगवान दर्शन करावनार गुरु छे એટલે આપણે ગુરુને પહેલાં વંદના કરીએ ને, કેમ કે પરમાત્માનું જે દર્શન કરાવે છે, ભાન કરાવે છે, કે અનુભવ કરાવે છે, ગુરુ જ કરાવે છે, એટલા માટે પહેલાં ગુરુને વંદના કરવી, બંદગી કરવી સત સાહેબ। શું કહેશો પાવન અવસરે ગુરુ પૂર્ણિમા નતમસ્તક થવાયા છો, ગુરુનું પૂજન કરવાયા છો? ગુરુર બ્રહ્મા ગુરુર વિષ્ણુ ગુરુર દેવો મહેશ્વર ગુરુર સાક્ષાત પરબ્રહ્મ તસ્મૈ શ્રી ગુરુવે નમઃ। ગુરુનો જે મહિમા છે એ મહિમામાં આ વાત એક ચોક્કસ કહી છે કે બ્રહ્મા વિષ્ણુ અને મહેશ્વર જે આપણા હિન્દુ ધર્મમાં ઋષિમુનિઓની પરંપરામાં એ ત્રણ દેવોને મહત્ત્વના ગણ્યા છે, એ ત્રણેય દેવોએ પણ ગુરુ કરવા પડ્યા છે। કેમ કે ગુરુ એ આપણને ભવસાગર પાર કરાવે છે। દેવો હોય કે બીજું કોઈ દેવતાઓ હોય તો એની જે માન્યતાથી કંઈક ભૌતિક પદાર્થો પ્રાપ્ત થાય, પણ ગુરુ આપણને ભવસાગર પાર લઈ જાય છે। હવે આ મનુષ્ય અવતાર જે આપણને મળ્યો છે 84 લાખ યોની શાસ્ત્રોએ કહી છે, એ 84 લાખ યોનીમાં મનુષ્યનો જન્મ અને એમાં જીવનું પરોવાવું એ એટલા માટે થયું છે કે એ આ ભવસાગરમાંથી પાર થઈ જાય। બીજા બધા અવતારો છે એ પરમાત્માને જાણી શકતા નથી, પરમાત્મા શું છે, હું કોણ છું એ જાણી શકતા નથી। એટલે આપણે હું કોણ છું એ જાણવા માટે સદગુરુ પરમાત્મા પાસે જઈ અને ગુરુ આપણને જે જ્ઞાન આપે એ જ્ઞાનથી આપણે ભવસાગર પાર તરી શકીએ છીએ। ગુરુ શ્રેષ્ઠ એટલા માટે કહ્યા છે કે ગુરુના માર્ગદર્શન સિવાય આ ભવસાગર પાર તરી શકાય એમ નથી। જેમ કે કોઈ નાવ હોય તો નાવને ચલાવનાર ખેવટિયા જોઈએ, એ ખલાસી જોઈએ, એમ આ ભવસાગરના નાવને ચલાવવા માટે આ શરીરરૂપી નાવ છે આપણું એને ચલાવવા માટે અને સાચા રસ્તે લઈ જવા માટે સદગુરુ પરમાત્મા આપણને જ્ઞાન આપે છે। ગુરુ જ્ઞાન આપે એ જ્ઞાનથી માર્ગ આપણને દેખાય, એ માર્ગે આપણે ચાલીએ, ગુરુના કહેવા પ્રમાણે ગુરુના શબ્દના જીવનમાં ઉતારીને એ પ્રમાણે જીવીએ અને એ પ્રમાણે ચાલીએ અને એ પ્રમાણે ધ્યાન આપીએ તો સદગુરુ આપણને ભવસાગરથી પાર લઈ જાય છે, ચોક્કસ ભવસાગરથી પાર લઈ જાય છે। શું કહેશો તમે ગુરુ વંદના કરવા આવ્યા છો? અમે મને સમજણાય ત્યારથી અમે આ
आश्रम में आई छे। आ मारा गुरु जी सदगुरु जी एमना शब्दे शब्दों में पालन करिए एटला माटे अमे अमारू आखू कुटुंब अने अमारू नजीकनू कुटुंब नजीकना सगाओ एमनाथी निर्व्यसन छे, अंधश्रद्धामांथी मुक्त छे अने शारीरिक तंदुरस्ती मानसिक तंदुरस्ती अने जीवन में केम आ जीवन केम पार पाड़वू बधाने साथे सुमेळ केम राखवो अने आवता जन्मना पण अमे ए पापो केम नष्ट थाय ए बधुं अमे आ गुरुजी पासेथी शीख्या छीए। आ आश्रम अमारी शाळा छे એમાંથી અમને ઘણું બધું શાળા છે। શું કહેશો, ક્યાંથી આવ્યા છો વડીલ ગુરુ વંદના કરવા માટે? અહીં ગત્રાલના છીએ, બોલો સદગુરુ કબીર સાહેબથી છે। જે ગુરુ છે ગુરુ સમાન કોઈ દાતા નહીં, યાચક શિષ્ય સમાન, તીન લોકી સંપ્રદા સો ગુરુ દીના દાન। ગુરુની આરે કોઈ પણ વસ્તુ આવી શકે નહીં, ગુરુ જે જ જ્ઞાન આપશે, ગુરુ એ જ શબ્દ બતાવશે, શબ્દના આધારથી આ જીવનું કલ્યાણ થઈ જાય। સતલોકની અંદરમાં જવા માટે સદગુરુની રાહે ચાલવું પડે, અને સદગુરુની રાહ સત સાચા ગુરુ હોય એવા ગુરુ હોય તે જ એ સતલોક ભવસાગરથી પાર કરાવે છે। ચોક્કસ ભવસાગરથી પાર થાય, બીજા કેટલા શિષ્યો છે? શું કહેશો આપ, કેવડી ક્યાંથી આવ્યા છો ગુરુ વંદના કરવા માટે? બિલોડાથી અરવલ્લી। હવે ગુરુ વિના જ્ઞાન નહીં એવું એવું છે, એટલે ગુરુ એ ભગવાનથી પણ આગળ ગણ્યા છે। અને ગુરુ તો દુનિયામાં ઘણા છે, પણ ગુરુ જે ગુરુ લોભી અને ચેલો લાલચુ એવા હોય તો પછી આપણો બેરો ભવસાગર પાર ના ઉતારે। અત્યારે તો આ દુનિયામાં 5-6 હજાર મૂકો એટલે ગુરુ રાજી થઈ જાય, અને ચેલો લાલચું હોય। ગુરુ તો ઘણા છે દુનિયામાં, પંથોય ઘણા છે, પણ આ કબીર પંથ એવો છે જે આત્મકલ્યાણની વાત કરે છે। બીજા બધા પંથોમાં ભૌતિક સુખ મળે છે કે માતાજી મારો છોકરો પાસ કરજો થઈ જશે, કે ભગવાન મારા મકાન બની જશે, પણ આ જીવ છે એ જ્યાંથી આવે છે ત્યાં પકડવાનું, આત્મકલ્યાણ જેને કહેવાય, આત્મા સો પરમાત્મા, એ બીજા ધર્મમાં નથી અને આ ધર્મમાં છીએ। બીજા ધર્મમાં અમે પહેલાં એ દેવી દેવતાને પૂજ્યા છે, પછી એમનો ફરક આવ્યો કે આ જો ભગવાન માનો કે રામ ભગવાન છે તો એમને ગુરુ વશિષ્ઠ કર્યા, તો જો રામે જ ભગવાને જ ગુરુ કરવા પડતા હોય તો પછી આપણે એમને પછી એમને પૂજવાનું શું અર્થ? જે એમને જ દેવો, મનુષ્ય દેહ દેવોથી ઉત્તમ છે, દેવો પણ દેવોને પણ મુક્તિ નથી મળી એ માણસ અવતાર માગી રહ્યા છે, અને માણસ અવતાર એવો છે કે તમે એમાં ભક્તિ કરી અને તમે મુક્તિ મેળવી શકો। બેન પરિવાર સાથે આવ્યા છો, બે શબ્દોમાં શું કહેશો ગુરુ વંદના કરવા આવ્યા છે? અમે ગુરુના દર્શન કરવા માટે આવ્યા છે, અમે ગુરુ બનાવેલા છે એટલે અમારા ગુરુના દર્શન કરવા જરૂરી છે, અને અમે ગુરુથી અમને બહુ સુખ શાંતિ મળે છે, એટલે અમે દર પૂનમે દર ગુરુને ગુરુ પૂર્ણિમા અમે આવીએ છીએ। આ હતા કેટલાક ભક્તો કે જેઓ જણાવી રહ્યા છે કે ગુરુ વિના જ્ઞાન નહીં, ગુરુ વિના સદગતિ નહીં, અને ગુરુ વિના ભવસાગર પાર નહીં। ગુરુ વંદનાના મહિમા અને સમગ્ર સૃષ્ટિમાં દેવોને પણ દુર્લભ એવા ગુરુનું જ્ઞાન પ્રાપ્ત કરવા માટે ગામે ગામથી શિષ્યો ગુરુ વંદના કરવા માટે આવતા હોય છે, અને નતમસ્તક થઈ અને ગુરુ દક્ષિણા આપતા હોય છે। આજના પાવન અવસરે અમદાવાદ સહિત સમગ્ર ગુજરાતમાં અનેક ભક્તો આજે ગુરુ પૂર્ણિમા ઉત્સવ ઉજવવા આવ્યા છે। કેમેરામેન મુકેશ પરીખ સાથે હર્ષદ પટેલ, પંચાટી, અમદાવાદ। ઘર વિહોણાને આવાસ, વિકાસ સાથે જનસેવાનો મક્કમ નિર્ધાર, આપણું અમદાવાદ। અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા વિકાસને અવરોધતી ઝૂંપડપટ્ટી દૂર થાય, અમદાવાદની પ્રગતિ વધુ તેજ થાય તે હેતુને ધ્યાને રાખી અભૂતપૂર્વ નિર્ણય લેવામાં આવ્યો। એએમસી સ્ટેન્ડિંગ કમિટીના ચેરમેન શ્રી હિતેશભાઈ બારોટ દ્વારા જનસેવા અને વિકાસ બંને સિદ્ધ થાય તે માટે ઝૂંપડપટ્ટીની જગ્યાએ ઘર મળી રહે, તેઓના રહેવાની વૈકલ્પિક વ્યવસ્થા ત્વરિત ઊભી કરી શકાય તે અનુસંધાને નિર્ણય લેવામાં આવ્યો। એએમસીના હદ વિસ્તારમાં ટીપી સ્કીમ અંતર્ગત મળતા પ્લોટ પૈકી ગરીબ આવાસ યોજનાના પ્લોટમાં મકાનો બનાવવામાં આવે છે। 28 ચોરસ મીટરના આ મકાનો વિવિધ સુવિધાથી પરિપૂર્ણ હોય છે। શહેરના જુદા જુદા વિસ્તારોમાં 23,000થી વધુ આવાસોનું નિર્માણ થઈ રહ્યું છે, તેમજ નવા મકાનોની નિર્માણ પ્રક્રિયા પણ ચાલુ છે। પ્રધાનમંત્રી આવાસ યોજના અંતર્ગત નવ નિર્માણ પામનાર અને જેનો ડ્રો નથી થયો તેવી આવાસ યોજનામાં 10%થી 20% સુધીના આવાસોને ઝૂંપડપટ્ટી વિસ્તારના નાગરિકો માટે ખાલી રાખવામાં આવશે, જેથી
વ્યક્તિઓની સ્થળાંતરની પ્રક્રિયામાં અગવડતા નહીં ઉદ્ભવે, વિકાસની ગતિમાં ઝૂંપડાને કારણે અડચણો ઊભી નહીં થાય, તેમજ કાર્યમાં થતા વિલંબને કારણે વધતા ખર્ચને પણ અટકાવી શકાય. ઘરના ઘર સાથે વિકાસનો નિર્ધાર કરતું અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશન.